नमस्ते विद्यार्थी मित्रों, शारदा संकुल संचालित स्वामी विवेकानंद विद्यालय ठासरा आप सौनु हार्दिक स्वागत करे छे। मारू नाम राठौड़ राजेश कुमार। आज आपने धोरण 6 गुजराती विषय में पांचमू काव्य मेहनतनी मौसम विषय अभ्यास करीशू। तो जोईए विद्यार्थी मित्रों, मेहनतनी मौसम, बराबर, मौसम एटले ऋतु, मेहनत एटले परिश्रम करवो। नाथालाल दवे काव्यना कवि छे, एमनो जन्म 3/6/1992, मृत्यु 25/12/1993 ना रोज थयो हतो। नाथालाल भाणजी दवेनो जन्म अमरेली जिल्लाना भुवा गाममां थयो हतो। शिक्षण क्षेत्रे शिक्षक, आचार्य तेमज शिक्षणाधिकारी तरीके तेमने पोतानी सेवाओ आपी छे। कालिंदी, जाह्नवी, अनुराग, पियाबीन एमना नोंधपात्र काव्य संग्रहो छे। नर्म मर्म अने कटाक्ष जनित हास्यथी गुजराती कविताने तेमने समृद्ध करी छे। रम्य शब्दचित्रो, भावनु माधुर्य, छंदो, गेढाड़ो परनु माधुर्य एमनी कवितानो विशेषता छे, बराबर। तो नाथालाल दवे पोते काव्य लखवामां खूब ज प्रसिद्ध छे, एक शिक्षक तरीके फरज बजावी चूक्या छे, आचार्य अने शिक्षणाधिकारी, तो घणी मोटी हस्ती छे आ। एमने आ सरस मजानुं काव्य लख्युं छे। विद्यार्थी मित्रों, कविए पाकनी लणवाणी ऋतुने मेहनतनी मौसम कही छे। वरसाद पछी कुदरत सोड़े कड़ाई खीली उठे छे। वरसाद सारो थाय तो पाक सारो थाय, श्रमजीवोना जीवनमां केवो उल्लास प्रगटे छे तेनी सरस अभिव्यक्ति आ काव्यमां करवामां आवी छे, बराबर। मेहनत, ચોમાસાના સમયમાં સરસ મજાનો પાક તૈયાર થયો હોય, વાતાવરણ પણ સરસ મજાનું સુંદર હોય, પણ ખેડૂતો પાક લઈને, બરાબર, પોતાના ઘરે લઈ જતા હોય, બરાબર, સરસ મજાનું અનાજ ઉગાડે, પાક ઉગાડે, ધાન્ય ઉગાડે, એની સરસ મજાની વાત આ કાવ્યમાં કરવામાં આવી છે। સૌપ્રથમ આપણે હું કાવ્યનું ગાન કરીશ। વિદ્યાર્થી મિત્રો, તમારે બધાએ શાંતિથી સાંભળવાનું છે, તો શરૂ કરીએ। सोनावरणी सीम बनी मेहुलिए की दी मेर रे भाई, मौसम आवी मेहनतनी भाई, मौसम आवी मेहनतनी। हे सोनावरणी सीम बनी मेहुलिए की दी मेर रे, मौसम आवी मेहनतनी। नदियुना जल नितर्या लोको माली लालेर रे भाई, मौसम आवी मेहनतनी। लीलो कंचन बाजरो ने उजड़ो दूध कपास रे भाई, मौसम आवी मेहनतनी। जुवार लोथे लुमे जुमे ने हैयामा उल्लास रे भाई, मौसम आवी मेहनतनी। ऊपर उजड़ा भमा कुंजड़िया ना की लोल रे भाई, मौसम आवी मेहनतनी। वाता मीठा वायराने लेता मोल हिंडोड़ रे भाई, मौसम आवी मेहनतनी। लियो पछेड़ी दातरड़ा आज सीम करे छे साद रे भाई, मौसम आवी मेहनतनी। रंगे संगे काम करिए थाई मलक आबाद रे भाई, मौसम आवी मेहनतनी। लिपी गुंपी खड़ा करोला वो ढगला ढगला धान रे भाई, मौसम आवी मेहनतनी। रड़नारो ते मानवी ने देनारो भगवान रे भाई,
मौसम आवी मेहनतनी, हे सोनावरणी सीम बनी मेहुलिये की दी मेरे रे भाई, मौसम आवी मेहनतनी, मौसम आवी मेहनतनी। बराबर विद्यार्थी मित्रों, काव्यनु गान तमने गम्यू हसे तो हवे आपणे काव्यनो परिचय मेळवीशुं। कवि नाथलाल दवे सरस मजानुं ચોમાસું ઋતુને લગતું અને મહેનત બરાબર ખેડૂતની મહેનત બતાવતું, શ્રમજીવીઓની મહેનત બતાવતું, મજૂરની મહેનત બતાવતું સરસ મજાનું કાવ્ય અહીંયા પ્રસ્તુત કર્યું છે। સોનાવરણી સીમ બની મેહુલીએ કીધી મેર રે ભાઈ, મોસમ આવી મહેનતની। સોનાવરણી, સોના જેવી સીમ એટલે ખેતરો કેવા બન્યા છે, સોના જેવા, સોનાનો પાક બરાબર, સોનું કેટલું મોંઘું હોય છે તો સોના જેવી સીમ બની કેવી રીતે બની છે, મેહુલીએ કીધી, મેહુલીઓ એટલે વરસાદ, ઘણો સારો વરસાદ પડ્યો છે, ઘણો સરસ વરસાદ પડ્યો છે અને જેના કારણે બરાબર ખેતરો કેવા લાગે છે, સોના જેવા લાગે છે, સોનાનો પાક ઊગ્યો હોય, સોનું ચડકતું હોય એવું સરસ મજાનું પાક અહીંયા આપણને જોવા મળે છે। મેહુલીઓ એટલે વરસાદ, વરસાદે મહેર કરી છે, મહેર કરવી એટલે લીલા લહેર કરી છે, ખૂબ જ સારો વરસાદ પડ્યો છે અને જેના કારણે ખેતરોમાં સારો પાક થયો છે। નદીઓના જલ નીતર્યા લોકોમાં લીલા લહેર રે ભાઈ, મોસમ આવી મહેનતની। બરાબર, નદીઓના જલ નીતર્યા, નદીઓમાં પાણી વહેવા લાગ્યું વરસાદના કારણે, નદીઓમાં પાણી પહોંચ્યું છે, લોકો ખુશ ખુશ થઈ ગયા બરાબર, લીલા લહેર રે, ખૂબ જ આનંદિત થઈ ગયા છે કે આ વર્ષે સારો વરસાદ પડ્યો છે અને વરસાદના કારણે સરસ મજાનો પાક થશે, જો પાક થશે તો દેશ આપણો સારો એવો આગળ વધશે, સારું એવું એને અનાજ ઉત્પન્ન થશે। તો નદીઓમાં પાણી જતું જોઈને લોકો ખૂબ જ ખુશ ખુશ થઈ જાય છે। આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, લીલો કંચન બાજરોને ઉજળો દૂધ કપાસ રે ભાઈ, મહેનત આવી મોસમ આવી મહેનતની। બરાબર, લીલો કંચન, કંચન એટલે સોનું, બાજરો અહીંયા કંચન સોના જેવો બાજરો લીલો લીલો આપણને જોવા મળે છે, ને ઉજળો દૂધ કપાસ, કપાસ બરાબર, કપાસની ખેતી તમે જોઈ હોય તો સફેદ એના જે ડૂડવા હોય છે એમાંથી કપાસ ફાટતું હોય છે અને બહાર નીકળતું હોય છે વિદ્યાર્થી મિત્રો। તો લીલો કંચન બાજરો, અહીંયા બાજરીના પાક ખૂબ જ મબલક થયો છે, સોના જેવું પાક બાજરીનું અહીં જોવા મળે છે અને કપાસ પણ સારો થયો છે, ઉજળો એકદમ દૂધ જેવો બરાબર, કપાસ તમે જોયો હશે જેમાંથી આપણે રૂ બનતું હોય છે, દીવો દસી કરતા હોઈએ છીએ આપણે બરાબર, અને બીજી ઘણી બધી બનાવટ એ કપાસમાંથી બનતું હોય છે, કપાસ એમાંથી તેલ પણ નીકળતું હોય છે કપાસિયાનું। તો વિદ્યાર્થી મિત્રો, આ કપાસની ખેતી અને બાજરીની ખેતી જોઈને સોનાનો પાક જાણે ઉત્પન્ન થયો હોય, જાણે સોનું ખેતરમાં જળહળી રહ્યું હોય એવી વાત અહીં કવિ કરે છે। જુવાર લોથે લૂમે ઝૂમેને હૈયામાં ઉહુલ્લા સરે ભાઈ, મોસમ આવી મહેનતની। જુવાર, જુવાર પણ એક પ્રકારનું અનાજ છે, લોથે લૂમે ઝૂમે બરાબર, લૂમઝૂમ કરતું હલતું જોવા મળે છે આપણને, લોકોમાં ઉલ્લાસ જોવા મળે છે, ખૂબ જ ખુશ થઈ ગયા છે કે આ વર્ષે તો ઘણો સારો પાક થયો છે, હવે મહેનત કરવાની છે આપણે બરાબર, મહેનતની મોસમ આવી છે, પાક તો સરસ થયો છે પણ એ પાકને સરસ રીતે લઈશું તો સારી એવી આવક થશે, સારું એવું ગુજરાન થશે। ઉપર ઉજળા આભમાં કુંજળિયુંના કિલ્લોલ રે ભાઈ, મોસમ આવી મહેનતની। કવિ અહીં વાતાવરણની પણ સરસ મજાની વાત કરે છે કે ઊંચે ઉપર આભમાં, આભમાં એટલે આકાશમાં, ગગનમાં પક્ષીઓ, કુંજ પક્ષીઓ ઉડતા જોવા મળે છે, જુદા જુદા પક્ષીઓ ઉડી રહ્યા છે અને એ કિલ્લોલ કરતા જોવા મળે છે, જાણે વાતાવરણમાં એ લોકો સોનામાં સુગંધ ભેળવતા હોય એમ આકાશમાં ઉડી રહ્યા છે। નીચે વાતાવરણ, જમીન ઉપર ખેતરોમાં ખૂબ જ સરસ મજાનું છે, જમીન પણ સરસ જળહળે છે સોનાની જેમ, તો ઉપર આકાશ પણ પક્ષીઓથી ભરેલું છે, પક્ષીઓ પણ જાણે મોસમને વધાવતા હોય, જાણે મહેનત કરવાની પ્રેરણા આપતા હોય એમ ઉપર કિલ્લોલ કરે છે, કલબલ કરી રહ્યા છે, અવાજ કરી રહ્યા છે। વાતા મીઠા વાયરા ને લેતા મોલ હિંડોળ રે ભાઈ,
मौसम आवी मेहनतनी, बराबर, वाता मीठा वायरा ने लेता मोल हिंडोल, सरस मजाना मीठा वायरो एटले पवन, बराबर, धीमे धीमे मीठो पवन वाय छे, एकदम धीमे, आपणने सूई जवानुं मन थाय एवो सरस मजानो पवन, ठंडो ठंडो पवन अहींया वाय छे, ने लेता मोल, मोल एटले पाक, अनाज, धान्य, हिंडोळ रे भाई, मौसम आवी मेहनतनी, बराबर, पवन आवे त्यारे तमे जोयुं हशे कि पाक आम तेम डोलतो होय छे, खेतरमां केवी हलचल थती होय छे, बाजरीना डूंडा, कपास, जुवार आम चारे बाजू गोळ गोळ हलता होय छे, जेम दिशामां पवन जाय એ દિશામાં હલતા, તો આ મોલ છે જે પાક છે એ સરસ મજાનો હલી રહ્યો છે અને વાતાવરણને ખૂબ જ અદ્ભુત અને રમણીય બનાવે છે. ખેડૂતોને આ જોઈને, લોકોને આ જોઈને એક પ્રકારનો આનંદ ઉત્પન્ન થાય છે, ખૂબ જ ખુશી મળે છે. લીયો પછેડી દાતરડા આજ સીમ કરે છે સાદરે ભાઈ, મોસમ આવી મહેનતની. તો અહીંયા કહે છે કવિ, લીયો એટલે લઈ લો, પછેડી, પછેડી એક જાતનું કાપડ ભારો બાંધવા માટે, દાતરડા, દાતરડા એક પ્રકારનું ઓજાર છે, દાતરડું, બરાબર, જે અનાજ કાપવા માટે, પાક કાપવા માટે ખાસ ઉપયોગી હોય છે. આજે સીમ કરે છે સાદરે ભાઈ, મોસમ આવી મહેનતની. આજે સીમ, ખેતર સાદ કરે છે, બોલાવે છે તમને કે ચાલો હવે પાક તૈયાર થઈ ગયો છે, તો એને કાપીએ, એની લણણી કરીએ, બરાબર. તો પાકને કાપવા માટે સીમ જાણે સાદ કરતી હોય એવું અહીં નાથાલાલ દવે પોતાનું મંતવ્ય રજૂ કરે છે. કહે છે કે તમે દાતરડા લઈ લો, તૈયાર થઈ જાઓ, ભારા બાંધવા માટે કાપડ લઈ લો, ઘાસના ભારા બાંધવાના છે, તૈયારીઓ કરવાની છે, મહેનતની મોસમ હવે આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો જુઓ આગળ, રંગે સંગે કામ કરીએ થાય મલક આબાદ રે ભાઈ, મોસમ આવી મહેનતની. રંગે સંગે ખૂબ જ ઉત્સાહથી, ખૂબ જ ઉમંગથી બધા ભેગા મળીને, એક હાથે તાળી ન પડે, બરાબર, ઝાઝા હાથ રળિયામના બધા ભેગા મળીને કામ કરીશું ખેતરમાં, રંગે સંગે ઉત્સાહથી પાછો, બરાબર, એમને મારી મચેડીને ઉત્સાહથી કામ કરીશું, તો આપણો મલક છે, બરાબર છે, આપણો જે મલક છે, આપણો જે ગામ છે, આપણો જે દેશ છે, આબાદ થશે, આગળ વધશે, બધા જ ભેગા મળીને સર્વધર્મ સંભાવ, બરાબર, કોઈપણ ભેદભાવ વગર બધા જ ભેગા મળીને કામ કરીશું, બરાબર, બધા જ સાથે મળીને કામ કરીશું ખેતરમાં, તો સરસ રીતે કામ થઈ જશે, સહેલાઈથી કામ થઈ જશે, અને એનાથી, બરાબર, ઝાઝા હાથ રળિયામના બધા ભેગા મળીને કામ કરે તો એ કામ સોનામાં સુગંધ ભળે એવું હોય છે, સારી રીતે થતું હોય છે. લીપી ગુંપી ખડા કરો લાવો ઢગલે ઢગલા ધાણ રે ભાઈ, મોસમ આવી મહેનતની. લીંપી ખૂંપી, બરાબર, ગામડાઓમાં પહેલાંના જમાનામાં, અત્યારે પણ ઘણા ગામડાઓમાં, બરાબર, લીંપવામાં આવે છે, તો ઘરની આગળ લીંપણ કરી દેવામાં આવે આંગણામાં, અને લીંપણ કરીને, બરાબર, ખડા કરવામાં આવે છે, બરાબર, ખડા એટલે ઢગલા માટે જગ્યા તૈયાર કરવામાં આવે છે, બરાબર, જે ઢગલા તૈયાર થાય, જે અનાજ ખેતરમાં છે એને ઘરે લાવવામાં આવે છે અને એને ઘરે ઢગલા કરવામાં આવે છે, તો એની પણ તૈયારી અહીંયા નાથાલાલ દવે કરતા કહે છે કે ખેડૂતો, બરાબર, ઘરની સ્ત્રીઓ એ લીંપી થાપીને સરસ મજાનું આંગણું તૈયાર કરતી હોય છે કે જેથી કરીને અનાજ એની અંદર ભરવામાં આવે, અનાજ મૂકવામાં આવે. રડનારો તે માનવીને દેનારો ભગવાન રે ભાઈ, મોસમ આવી મહેનતની. રડનારો, કામ કરનારો, રડનારો એટલે અહીંયા રડવું નહીં, પણ રડનારો એટલે કામ કરનારો એ માનવી છે, બરાબર, બરાબર, પરિશ્રમ એ જ પારસમણી, બરાબર, મહેનત વિના દુનિયામાં કશું જ નથી. જો માણસ મહેનત કરે તો ભગવાનને આપવામાં કંઈ જ વાંધો નથી, ભગવાન ખુલ્લા હાથે આપતો હોય છે, બરાબર. તમે એક કામ કરો, ભગવાન 100 કામ આપણને આપતો હોય છે, એના આશીર્વાદ હંમેશા આપણા ઉપર રહેતા હોય છે. તો કામ કરનારો એ માણસ છે અને આપવાવાળો એ ભગવાન છે. ભગવાન ખુશ હશે આપણા કામથી તો એ આપણને ઘણું બધું આપશે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, તો આ મહેનતની જે સમય આવ્યો છે, મોસમ છે, જે ઋતુ છે, એને આપણે આવકારી લેવાની છે, અને જે સમય છે મહેનત કરવાનો, એ સમય મહેનત કરી લેવાની છે. તો અહીંયા વરસાદના કારણે સારો એવો પાક થયો છે અને ખેડૂતોને સારો પાક લણી લેવા માટે, પાકને લઈ લેવા માટે તૈયાર થયો છે. બાજરો છે, કપાસ છે, જુવાર છે, આવા સરસ મજાના પાક રેડી થઈ ગયા છે. એને લેવા માટે કવિ નાથાલાલ દવે, બરાબર, ખેડૂતની મહેનત અહીંયા બતાવી છે. સરસ મજાનું વાતાવરણ, અહીંયા રમણીય વાતાવરણ ઊભું કરીને કવિ કાવ્યને ખૂબ જ સુંદર અને ખૂબ જ હૃદયસ્પર્શી આપણને બનાવ્યું છે, બરાબર. સરસ મજાનું કાવ્ય
विद्यार्थी मित्रों आनी अंदर तमने समझ पड़ी गई हसे। शब्दार्थ जोईए आपणे, सोनावरणी तो सोना जेवी रंगवाड़ी, मौसम एटले ऋतु, नदियों तो नदियोंनो प्रयोग कर्यो छे अहींया, नीतर्या एटले चोख्खो, लीलो कंचन संपूर्ण लीलो सोना जेवो मूल्यवान, लोथो એટલે જુવારનું કનસલું, ઉલ્લાસ એટલે ઉલ્લાસ, કુંજળિયું એક પ્રકારનું પક્ષીનું નામ છે કુંજળી, કિલ્લોલ એટલે આનંદ, હિલોળ એટલે ઝૂલવું, પછેડી એટલે ઓઢવા પાથરવા, પાક બાંધવા માટે જે ચાદર વપરાય છે તે, દાંતરડા એટલે પાક કાપવા માટેનું એક જાતનું હથિયાર ઓજાર, મલગ એટલે પ્રદેશ, ખડા એટલે કણસલા ગૂંદીને કે ઝૂંપડી અનાજ કાઢવા ઝૂડીને અનાજ કાઢવાની જગ્યા, રડનારો એટલે કમાનારો મહેનત કરનારો એ માનવી છે। તો વિદ્યાર્થી મિત્રો આ કાવ્યમાં તમને સરસ મજાની સમજ પડી હશે। થેન્ક યુ।